નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે હું ટમેટાનો સોસ બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। હા મિત્રો, બજારમાં મળે તેવો ટોમેટો કેચઅપ આપણે ઘરે પણ બનાવી શકીએ, તે પણ ખૂબ જ ઓછા સમયમાં અને ફટાફટ। તો આવો બનાવીએ ટોમેટો કેચઅપ। ટોમેટો કેચઅપ બનાવવા માટે મેં અહીંયા લીધેલ છે કુલ 500 ગ્રામ ટમેટા। આ રેસીપી બનાવવા માટે આપણે જે ટમેટા લઈએ તે સરસ પાકેલા અને લાલ લેવાના છે, જેથી આપણા સોસમાં નેચરલી સરસ રેડ કલર આવે। કટ કરી લીધા બાદ આ ટમેટાને આપણે બાફી લેવાના છે। આ ટમેટા અહીંયા પેનમાં બાફવાના છે। ટમેટા પેનમાં બાફવાથી સોસનો ટેસ્ટ વધારે સરસ આવે છે। ટમેટાની સાથે જ એડ કરું છું 2 મરી તેમજ 1 લવિંગ, જે ટોટલી ઓપ્શનલ છે। જો સ્વાદ પસંદ હોય તો જ મરી તેમજ લવિંગ અહીંયા યુઝ કરવાના છે। હવે સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ સ્લો સેટ કરીને આ ટમેટા બાફવાના છે। મિત્રો, ટમેટામાં ઓલરેડી પાણીનો ભાગ સારા એવા પ્રમાણમાં હોય છે, માટે અહીંયા ટમેટા બાફવા માટે પાણીની બિલકુલ જરૂર નથી। પાણી ન એડ કરવાના 2 રીઝન છે। એક તો પાણી એડ ન કરવાથી સોસ લાંબો સમય સુધી સારો રહે છે, તેમજ સોસને બાળીને ટેક્સચર ખૂબ ઘટ કરવાનું હોય છે। પાણી એડ કર્યા વગર બાફવાથી સોસ ફટાફટ ઘટ ટેક્સચરમાં આવી જાય છે, માટે અહીંયા ટમેટા બાફવા માટે પાણી યુઝ કરવાની બિલકુલ જરૂર નથી। 15 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે ટમેટા સરસ ગળીને સોફ્ટ પડી ગયેલ છે। હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ, તેમજ આ ટમેટાને થોડા ઠંડા પડવા દઈએ। ઠંડા પડતા જ આ ટમેટાને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈએ। આ ટમેટાનો મેં સરસ સ્મૂથ પલ્પ તૈયાર કરી લીધો છે। હવે આ પલ્પને સ્ટ્રેનરની મદદથી ગાળી લઈએ। અહીંયા આ રીતે મેં ટમેટાનો બધો જ પલ્પ તૈયાર કરી લીધો છે। ફરી તૈયાર કરેલા પલ્પને એક પેનમાં લઈ લઈએ। સાથે જ એડ કરીશું ખાંડ, જે લીધી છે મેં અહીંયા 50 ગ્રામ, તેમજ મીઠું સ્વાદ મુજબ। ટમેટાની પ્યુરીમાં રહેલ પાણીનો ભાગ બળી જાય અને સરસ ઘટ કન્સિસ્ટન્સી બને ત્યાં સુધી આપણે સ્ટવની ફ્લેમ સ્લો રાખી અને આને ચડવા દેવાનું છે। થોડી જ વારમાં અહીંયા આપણે શાક જોઈ શકીએ છીએ કે આપણે એડ કરેલ ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ અને ટમેટાની પ્યુરી સાથે મિક્સ થઈ ગઈ છે। તો હવે તેમાં હું એડ કરું છું 1/2 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું, જેથી સોસમાં તીખાશ ખૂબ જ ઓછી આવશે અને કલર સરસ ટેમ્પટી રેડ આવે। આ રેસીપી બનાવવા માટે આપણે સાથે કોઈ પણ પ્રકારના કલર એડ કરવાની બિલકુલ જરૂર નથી, છતાં પણ કલર સરસ એટ્રેક્ટિવ રેડ આવે છે। બસ માત્ર ટમેટા ચૂઝ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું કે ટમેટા સરસ પાકા અને સરસ લાલ કલરના હોય તેવા જ ચૂઝ કરવાના। હજુ ધીમા તાપે ટમેટાની પ્યુરીમાં રહેલ પાણી બળવા દઈએ। 10 મિનિટ પછી અહીંયા મોટા બબલ્સ પડતા જોઈ શકાય છે। તો હવે આ સોસના 2-3 ડ્રોપ્સ એક વાસણમાં લઈ અને ચેક કરીએ। અહીંયા આપણા સોસનું ટેક્સચર સરસ ઘટ છે, તેમજ સોસમાં બિલકુલ પાણીનો ભાગ પણ નથી દેખાતો। આમ પણ આ સોસ ઠંડો પડતા હજુ થોડો ઘટ પણ થાય। તો આ સ્ટેજ પર આપણે હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ। આપણું વાસણ ગરમ છે, તો વચ્ચે વચ્ચે આપણે આ રીતે મિક્સ કરતા જઈશું। આ સોસ સાવ ઠંડો પડી ગયા બાદ આપણે સ્ટોર કરીશું। મિત્રો, આ સોસ બનાવવા માટે મેં અહીંયા માત્ર લાંબા ટમેટા યુઝ કરેલ છે, જે સ્વાદમાં બહુ ખાટા હોતા નથી, પરંતુ જે મુજબ ખટાશ પસંદ હોય એ મુજબ લાંબા ટમેટા સાથે ખાટા ટમેટા એડ કરી અને સોસ બનાવી શકાય। અહીંયા આપણો ટમેટો સોસ સરસ ઠંડો પડી ગયો છે, કન્સિસ્ટન્સી પણ એકદમ ઘટ છે અને કલર પણ સરસ ટેમ્પટિંગ રેડ છે। આ સોસ બનાવવા માટે આપણે અહીંયા કોઈ પણ જાતના કેમિકલ્સ કે પ્રિઝર્વેટિવ યુઝ કર્યા નથી। મિત્રો, આ સોસને કાચની સાફ એરટાઇટ બોટલમાં ભરી રેફ્રિજરેટરમાં રાખીને 1 મહિના સુધી સ્ટોર કરી શકાય છે। આ સોસને લાંબો સમય સુધી સ્ટોર કરવા માટે તેની અંદર પ્રિઝર્વેટિવ્સ એડ કરવામાં આવતા હોય છે, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે, જે તમે ગ્રોસરી સ્ટોર પરથી આસાનીથી મેળવી શકો છો। તો મિત્રો, તમે પણ બનાવીને સ્ટોર કરી લો અને આખું વર્ષ એન્જોય કરો ટોમેટો કેચઅપ। તેમજ
ટોમેટો કેચઅપ બનાવવાની મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.